મિત્રો કેમ છો બધાય મજામાં ને આપણે ગયા વખતે ફટાકડાના ફ સુધી લખ્યું હવે આજે આપણે બકરીના બ થી લખવાનું છે બકરીનો બ પમૈડાનો બ મરચાનો મ યતીનો ય રમકડાનો ર લકોટાનો લ અને વહાણનો વ આપણે બધાયને સરસ મૌખિક બોલતા આવડે છે સરસ મજાના તમે બધાય મૌખિક બોલો છો પણ હવે આજે આપણે આગળ લખવું છે જો તમને સરસ મજાનું લખતા આવડશે હું લખતા શીખડાવું છું મે જેમ તમને પેન્સિલ પકડતા શીખડાવું એમ પેન્સિલ પકડજો શાંતિથી ધીમે ધીમે નિરાતે ચીપી ચીપીને લખો એટલે સરસ મજાનું લેશન થશે ધીમે ધીમે લખવાનું પછી મમ્મીને કહેવાનું કે મમ્મી મને તો આટલું બધું લખતા આવડી ગયું મે આટલું બધું લખ્યું બરાબર જો મારા ટીચરે જાદુ કરીને મને લખતા શીખડાવ્યું એવું મમ્મીને કહેજો અને લખવાની શરૂઆત કરી દેજો ચાલો આપણે આજે આપણે આગળ શરૂઆત કરીએ છેલ્લે આપણે ફટાકડાનો ફ શીખ્યા હતા ને હવે ફટાકડાનો ફ પછી શું આવે તો કે બકરીનો બ હવે બકરીનો બ કેમ લખવાનો જો હું તમને શીખડાવું કે પહેલા શું કરવાનું તો કે સી કરવાનો બિંદુ વાળી અને ઊભી લીટી એટલે બકરીનો બ થઈ ગયો ને બકરીનો બ હવે ભમેડાનો બ તો સાવ સેલો છે જો પેલા આવી રીતે આમ પેલા સી કરી નાખવાનો તમારે બરાબર સી કરી અને પછી અહીંયા આમ બિંદુ વાળી અને ઊભો લીટો કરી નાખવાનો એટલે થઈ ગયો ને ભમેડાનો બ જો તમારે સ્વાધ્યાય પોથીમાં તો ઘૂંટવાનું છે એટલે પેલા આપણે સ્વાધ્યાય પોથી ઘૂંટશું ને એટલે આપણને નોટમાં ભમેડાનો બ મરચાનો મ બધાય અક્ષરો આપણને આવડી જશે ચાલો હવે પછી શું લખશું મરચાનો મ તો મરચાના મ માં તો કઈ નથી આપણ ચોગડે ચાર લખતા તો આવડે જ છે હવે આવા પેલા ચોગડે ચાર કરી નાખવાના અને બાજુમાં ઊભો લીટો કરી નાખવાનો એટલે થઈ ગયો મરચાનો મ હવે યતીનો ય આવ્યો જ્યારે મેં તમને પતંગનો પ શીખડાવ્યો હતો ને ત્યારે મેં તમને કીધું હતું યાદ કરો અત્યારે અહીંયા જો પાંચ અને પાંચ જેમ આપણે લખતા હતા એમ આપણે લખીએ તો શું થાય છે પતંગનો પ પણ હવે યતીશનો ય તમને પતંગના પ જેવો જ લાગે છે ને સાચી વાત છે તમારી એના જેવો જ લાગે છે પણ ફેર છે સેનો ફેર છે જો ફરક દેખાડું તમને શું ફરક દેખાડું યતીનો ય છે ને ગણપતિ બાપાનું જે મોટું પેટ કાઢેલો છે કેવો છે મોટું પેટ કાઢેલો હવે યતીશનો ય છે ને જો પેટ નીકળું યતીના યનું યતી બાપા જોયા યતી બાપાનું પેટ નીકળું બારે એવો બાર પેટ કાઢેલો યતીનો ય કરવાનો આમ કરી પેટ કાઢી અને પછી યતી બાપાનો ય કરવાનો યતીનો ય જો ટીચર કર્યો ને એવો યતીનો ય જો આમ પેટ કાઢેલો યતીનો ય ટીચર કર્યો કર્યો ને એટલે યતીનો ય અને આ પતંગનો પ પાંચ અને પાંચ ની જેમ કરીએ એટલે એ પતંગનો પ થઈ ગયો અને આ યતીનો ય હવે યાદ રાખજો જેમ મેં ઘરનો ઘ ધજાનો ધ પતંગનો પ યતીનો ય પહેલેથી સરસ અક્ષર કરશો ને મોટા થાવ ને તમે લેસન કરો ને તો તમારા અક્ષર એવા ને એવા જ રહે પતંગનો પ ટીચર તમારા સુધારે નહીં ક્યારે યતીનો ય તમારો ટીચર ક્યારે સુધારે નહીં પણ અત્યારથી જ તમારે સરસ મજાની લખવાની પ્રેક્ટિસ પાડવાની આપણે સ્વાધ્યાય પોથીમાં ઘૂંટશું ને એટલે આવડી જશે પાંચ વખત લખશું નહીં આવડે તો ચાલો હવે યતીના ય પછી શું આવે રમકડાનો ર એમાં તો કાંઈ નથી બગડે બે એટલે રમકડાનો ર પછી લખોટાનો લ સાવ સેલો સી કરવાનો આડો લીટો અને ઊભો લીટો એટલે થઈ ગયો લખોટીનો લ હવે વહાણનો વ તો એમાં શું કરવાનું તો કે આવો સી કરવાનો અને ઊભો લીટો કરી દેવાનો એટલે થઈ ગયો વહાણનો વ અરે વાહ આપણને તો લખતા આવડી ગયું વાહ ભાઈ વાહ આ તો છોકરા હોશિયાર થઈ ગયા ચાલો ત્યારે આપણે પાછું ફરીથી લખશું બકરીનો બ જો લાઈન લખવાનું છોડજો આ એક લાઈન ટીચરે છોડી દીધી પછી ટીચરે શું કર્યું પાછો ખાનું છોડીને લખે છે બકરીનો બ પછી એક ખાનું છોડવાનું પછી શું લખવાનું ભમૈડાનો બ પછી એક ખાનું છોડવાનું પછી શું લખવાનું મરચાનો મ એક ખાનું છોડ
પછી શું લખવાનું યતિ બાપાનો યપણ પેટ કાઢેલો યતિનો ય પેટ કાઢેલો રમકડાનો ર લખોટીનો લ અને વહાણનો વ આવું બધી મેં તમને લખતા તો શીખડાવી દીધું અને તમને તો આવડી જવાનું છે બધાય છોકરા મારા હોશિયાર છે બધાય ડાયા છે બધાયને બધી લખતા આવડે છે આવડી જવાનું છે ને ન આવડે તો કાઈ ચિંતા કરતા નહીં હું તમને હાથ પકડી અને અહીંયા લખતા શીખડાવીશ તમે જ્યારે સ્કૂલે આવશો ને ત્યારે ટીચર તમને હાથ પકડીને લખતા શીખડાવશે પણ તમારે પ્રયત્ન તો કરવો જ પડશે તમે પ્રયત્ન કરશો એટલે તમને 100% આવડી જ જશે નહીં આવડે એવું બનશે નહીં પણ ન આવડે તો હું અહીંયા તમને શીખડાવીશ એટલે તમે કાંઈ ચિંતા કરતા નહીં ચાલો હવે વહાણના વ પછી શું આવશે બાળકો તમે એમ કહેશો કે ટીચર વહાણના વ પછી તો સ આવે પણ કયો સ આવે શરણાઈનો સ આવશે ષટકોણનો સ આવશે કે સસલાનો સ આવશે પેલા કયો સ લખું હું તો ભૂલી ગઈ તમારે મને કેવું પડશે બરાબર એક્ઝેક્ટ આપણે બોલતા હતા ને ત્યારે વહાણના વ પછી પેલો કયો સ આવતો તો શરણાઈનો સ મીંડાવાળો સ એને આપણે શું કહીએ મીંડાવાળો સ એટલે સૌથી પહેલા શું આવશે શરણાઈનો સ પણ એ તો સાવ સેલ્લો છે શરણાઈનો સ પછી કયો સ આવશે હા ષટકોણનો સ વેરી ગુડ આમ પતંગનો પ કરી અને આટો લીટો ષટકોણનો સ હવે સસલાનો સ સગડીનો સ સ સસલાનો સ સ સગડીનો સ વાહ રે વાહ આ તો સગડીનો સ અને સસલાનો સ લખતા આવડી ગયો પછી તો કે હરણનો આવી ગયો હરણનો અ પછી નળનો અળ પછી જોજો ક્ષત્રિય નક્ષ કેવો સરસ છે એક મીંડુ આડો લીટો ઊભો લીટો અને નીચે આવા સરસ મજાના છ ગળે છ કરી નાખવાના એટલે ક્ષત્રિયનો ક્ષ થઈ જાય અને જ્ઞ યજ્ઞનો જ્ઞ રમકડાનો ર કરી આડો લીટો અને ઊભો લીટો જો એક વખત હું બરાબર સમજાવું છું હો ધ્યાન આપી દેજો એટલે તમને સરસ મજાનું લખતા આવડી જાય જુઓ પેલા શરણાઈનો સ આપણે મીંડાવાળો સ લખવો હોય ને તો શું કરવાનું તો કે પેલા આવો રમકડાનો ર કરી મીંડું કર નાખવાનું અને બાજુમાં શું કરવાનું ઊભો લીટો એટલે થઈ ગયો શરણાઈનો સ પછી ષટકોણના સમાં કાંઈ નહીં પતંગનો પ કરીને આડો લીટો કરી નાખવાનો એટલે ષટકોણનો સ થઈ ગયો પછી સસલાનો સ આવ્યો આપણે તો સસલાનો સ કેમ કરશું આવો રમકડાનો ર કરી આડો લીટો અને ઊભો લીટો એટલે થઈ ગયો સસલાનો સ પછી હરણનો હ તો આપણે ઉપર ડગલાનો ડ એક વખત કર્યો હતો ને એવો નાનકડો કે એવો ડગલાનો ડ કરી અને પછી અહીંયા નીચેથી આમ કરીને આમ સી કરી નાખવાનું એટલે થઈ ગયો ને હરણનો હરણનો અ પછી નળનો અળ એ નળના અળમાં શું છે ડ ડગલો હતો ને એને સુડાવી દેવાનો શું કરવાનું ડગલાભાઈને સુડાવી દેવાનું એટલે આ નળનો અળ થઈ ગયો ડગલાભાઈ સુઈ ગયા ડ ડગલાનો ડ કર્યો તો નહીં ડગલાભાઈ સુઈ ગયા નળનો અળ હવે ક્ષત્રિયનો ક્ષ મેં તમને ઓલી વખતે સમજાવ્યું હતું ચલો પેલા શું કરવાનું નાનકડું મીંડું પછી આડો લીટો ઊભો લીટો છ ગળે છ થઈ ગયા ક્ષત્રિય નાક્ષ અને જ્ઞયજ્ઞનો જ્ઞય તો સાવસેલો રમકડાનો ર કરી અથવા તો ભ ગળે બે કરી અને પછી એક આડો લીટો અને એક ઊભો લીટો થઈ ગયો ને જ્ઞયજ્ઞનો જ્ઞ લે આ તો આખો કકો પૂરો થઈ ગયો આપણને તો ખબર એ ન પડી આખો કકો લખી નાખો જુઓ પેલા આપણે આ પ આ બ થી વ સુધી છે ને એ પેલા દિવસનો વર્ગ છે તમારે આટલા જ અક્ષર પહેલી પેલા દિવસે એક નોટમાં લખવાના છે પછી તમારે આખું પાનું પૂરું કરી લેવાનું છે પછી બીજા દિવસે શરણાઈના સની લાઈન પછી તમારે બીજા દિવસે લખવાની છે શરણાઈના સથી જ્ઞ યજ્ઞના જ્ઞ સુધી આજે એક દિવસમાં બધું વર્ક પૂરું કરવાનું નથી આ તમારે બે દિવસ થાય ત્રણ દિવસ થાય તો કાંઈ ચિંતા કરવાની નથી તમારે શાંતિથી ધીમે ધીમે
તમારે લખવાનું છે પણ કેવું લખવાનું છે ખાનું છોડતું જવાનું લાઈન છોડતું જવાનું ખાનું છોડતું જવાનું લાઈન છોડતું જવાનું અને શાંતિથી ધીમે ધીમે લખવાનું છે આવજો બાળકો